હાય ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બજાર જેવા પોચા અને જાળીદાર મેથીના ગોટા કેમ બને તેની રેસીપી જોશું. આમ તો ગોટા એ એવી વસ્તુ છે કે જે બારે માસ યાદ આવે, પણ જ્યારે શિયાળાની સિઝન આવે અને ભરપૂર માત્રામાં મેથી મળતી હોય ત્યારે મેથીના ગોટા તો અચૂક જ યાદ આવે. તો આજે આપણે મેથીના ગોટાની રેસીપી જોઈએ. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ હશે, પણ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો માણીએ. મેથીના ગોટા બનાવવા માટે આપણે સૌપ્રથમ એક ખરલમાં 1 ચમચી જેટલા આખા ધાણા લેવા. ત્યારબાદ તેમાં 15થી 20 દાણા આખા મરીના નાખવા અને બંને લીધા પછી તેમાં અડધી ચમચી જેટલો અજમો નાખવો. અજમાનો ટેસ્ટ એ ગોટામાં ખૂબ જ સરસ આવે છે. હવે આ બધું આપણે આવી રીતે ખરલમાં અધકચરું વાટી નાખવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે આવી રીતે તેને અધકચરા વાટીને રેડી કર્યા છે. હવે આપણે એક બાઉલમાં ગોટા માટેનું બેટર રેડી કરશું. તેના માટે આપણે 1 વાટકો ચણાનો ઝીણો લોટ લેવાનો છે. ત્યારબાદ તેમાં આપણે અડધી વાટકી એટલે કે 2 મોટા ચમચા જેટલો ચણાનો કરકરો લોટ, એટલે આપણે જે મગજમાં લેતા હોય તે લોટ. ત્યારબાદ તેમાં 2 નાની ચમચી રવો નાખવાનો છે. આ બધું નાખ્યા બાદ આપણે તેમાં હવે તીખા લીલા મરચાં નાખશું. અહીંયા મેં મરચાંને કટ કરીને નાખ્યા છે, પણ તમે પેસ્ટ પણ લઈ શકો છો. ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ મીઠું, અને મીઠું નાખ્યા પછી તેમાં થોડીક ખાંડ નાખવાની છે. એ ખાંડ પણ થોડીક ચઢિયાતી હોય તો વધારે સારી લાગે છે. ત્યારબાદ આપણે જે વાટેલા મરી અને ધાણા છે તે નાખશું. આ બધું નાખ્યા પછી આપણે તેને એકવાર બરાબર મિક્સ કરી લેશું. હવે આ મિક્સ થઈ ગયા બાદ આપણે તેમાં ધીરે ધીરે જોઈએ એટલું પાણી નાખી અને બેટર રેડી કરવાનું છે. હવે આપણું બેટર રેડી થઈ ગયું છે. આ રેડી થઈ ગયા બાદ તેમાં આપણે થોડી મેથી, એટલે મેથી થોડી વધારે, અને ત્યારબાદ તેમાં થોડા કોથમીર નાખવાના છે. આ બંને નાખ્યા પછી તેને આવી રીતે હાથેથી જ મિક્સ કરવાનું છે. અને મેથી અને કોથમીર નાખ્યા બાદ જો બેટર તમને થોડુંક જાડું લાગે, પાણી નાખીને બેટર થોડું ઢીલું રેડી કરવાનું છે. હવે આને 10 મિનિટ રહેવા દઈશું. 10 મિનિટ બાદ આપણે બેટરમાં ખાવાનો સોડા એડ કરશું. આ સોડા નાખતી વખતે ખૂબ જ થોડો નાખાય એનું ધ્યાન રાખવું. અને સોડા નાખ્યા બાદ હવે આપણે તેમાં 1 થી 2 ચમચી જેટલું ગરમ તેલ એડ કરશું. અને તેલ અને સોડા બંને નાખ્યા બાદ આ રીતે આંગળી વડે જ બેટરને ખૂબ જ ફીણવું. આપણે જેટલું ફીણશું તેટલા આપણા ગોટા રૂ જેવા પોચા અને જાળીદાર બનશે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેમાં આપણે નાના નાના ગોટા બનાવશું. જો તમે તેલ થોડુંક વધારે મૂક્યું હોય તો તમે મોટા ગોટા પણ ઉતારી શકો છો. હવે આપણે તેલમાં બધા ભજીયા નાખી દીધા બાદ ગેસને થોડો ધીમો કરી દેવો અને મીડિયમ તાપે જ આ ગોટાને થવા દેવા. હવે થોડી વાર પછી આપણે એક બાજુના થઈ ગયા છે, એટલે આપણે તેને બીજી સાઈડ ટર્ન કરી અને તેવી જ રીતે ધીમા તાપે થવા દેશું. આ ભજીયાને જો તમે ધીમા તાપે થવા દેશો તો અંદરથી ખૂબ જ સરસ થશે, નહીંતર જો ફૂલ ગેસે આપણે ભજીયા તળશું તો અંદરથી કાચા રહી જશે. હવે આપણા ભજીયા થઈ ગયા છે. આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. હવે આપણે તે જ રીતે બીજા ભજીયા પણ રેડી કરશું. તમે પણ જો આ જ રીતે ભજીયા બનાવશો અને બેટરમાં પાણી નાખવામાં ધ્યાન રાખશો તો ભજીયા ખૂબ જ ટેસ્ટી બનશે. અને શિયાળાની ઋતુ આવે અને મેથી આવે એટલે આપણને મેથીના ગોટા તો યાદ આવે જ. તો તૈયાર છે પોચા, જાળીદાર, ટેસ્ટી એવા મેથીના ગોટા. આ ગોટાને તમે ગ્રીન ચટણી કે સોસ સાથે પણ સર્વ કરી શકો છો. અને મારી આ રેસીપી જોઈને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આવી જ રીતે મારી બીજી અવનવી વાનગી જોવા માટે મારી ચેનલને જોતા રહો અને મારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.
તો મળીએ નેક્સ્ટ રેસિપીમાં. ત્યાં સુધી બાય બાય.